Hello friends, today we are going to discuss a very interesting topic and that is tongue twisters. મિત્રો આજે ખૂબ જ મજા આવે એવો એક ટોપિક આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. ટંગ ટ્વિસ્ટર્સ છે. ટંગ એટલે જીભ થાય, ટ્વિસ્ટ એટલે આમ તો વળ ચડવા થાય, પણ ટ્વિસ્ટ એટલે કસરત આપે એવું લેવાનું છે. જીભને કસરત આપે, સ્પીચ થેરાપિસ્ટ માટે ખૂબ જ ઉપયોગી હોય એવા આજે ટંગ ટ્વિસ્ટર્સ જોવા આપણે જઈ રહ્યા છીએ. સ્પીચ ઇમ્પ્રૂવ કરવા માટે, સ્પીચ સુધારવા માટે આ ટંગ ટ્વિસ્ટર્સ ઉપયોગી છે. હું તમને ગુજરાતીમાં થોડા ટંગ ટ્વિસ્ટર્સની વાત કરું કે ગુજરાતીમાં અંત્યાનુપ્રાસ અલંકાર ને વર્ણાનુપ્રાસ અલંકાર એ બધાય ટંગ ટ્વિસ્ટર્સ કહેવાય. દાખલા તરીકે ફોઈએ ફુવાની ફાંદ પર ફટાકડા ફોર્યો, કાકાએ કાકીને કહ્યું કે કાચના કબાટમાંથી કાચી કેરી કાઢીને કચુંબર કર, દાદાએ દાદીને દાદરમાં દાણાવાળી દાબેલી દીધી. તો આ બધા ટંગ ટ્વિસ્ટર્સ કહેવાય. આપણે સંસ્કૃતમાં છે અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ અસિતમ મધુરમ, તો એ પણ ટંગ ટ્વિસ્ટર્સ કહેવાય. કોઈ પણ વસ્તુ તમે જે ગાઓ, ગીત ગાઓ, બરાબર, એ ગાવાની વસ્તુ છે, ગાયન છે, એ બધા ટંગ ટ્વિસ્ટર્સ કહેવાય. એના સિવાયના પણ અલગ પ્રકારના ટંગ ટ્વિસ્ટર્સ આવે. ફોર એક્ઝામ્પલ, 5 પાપડ કાચા પાકા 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 જમો કાકા કાચા કાચા આપો પાછા, 5 પાપડ કાચા પાકા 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 જમો કાકા કાચા કાચા આપો પાછા, 5 પાપડ કાચા પાકા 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 જમો કાકા કાચા કાચા આપો પાછા. તો આવા પણ ટંગ ટ્વિસ્ટર્સ હોય કે જે તમારી સ્પીચને ઇમ્પ્રુવમેન્ટ માટે ખૂબ જ ઉપયોગી છે. તો એવા ટંગ ટ્વિસ્ટર્સ આપણે ઇંગ્લિશની અંદર જોવા જઈ રહ્યા છીએ. જુઓ કે આઈરિશ રિસ્ટ વોચ, સ્વિસ રિસ્ટ વોચ, I wish to wash my Irish wristwatch. Which wristwatches are Swiss wristwatches? She sells seashells on the seashore. The shells she sells are seashells, I'm sure, for if she sells seashells on the seashore, then I'm sure she sells seashore shells. Okay friends, so that's all. Happy learning, happy sharing. Thank you very much.